મૂર્તિઓને વિશે ચિત્ર પાષાણાદિકનો ભાવ કાઢી નાખો. મૂર્તિઓને વિશે બહુ ગર્ભિત શબ્દ છે, બહુ માર્મિક છે. મૂર્તિને વિશેથી નથી કહ્યું, મૂર્તિઓને વિશેથી ચિત્ર પાષાણાદિકનો ભાવ ટાળી નાખો, નહીતર એ નાસ્તિક ભાવ છે. એક મૂર્તિઓ એટલે સહજાનંદ સ્વામી હોય, હરિકૃષ્ણ મહારાજ હોય, સ્થાન ભેદ એમાં ન પરઠો, રૂપ ભેદ ન પરઠો, સ્વરૂપ ભેદ ન પરઠો. સ્થાન ભેદ એટલે વાસનાના મહારાજ છે, ઘનશ્યામનગરના મહારાજ છે, સ્થાન ભેદ પરઠ્યો કહેવાય, નાસ્તિક ભાવ છે. રૂપભેદ ન પરઠો, રૂપભેદ એટલે આ બહુ સરસ છે, ના બરાબર નથી, આ ઠીક છે. આપણે કહીએ કે એવું બોલવું ન પડે, ન છૂટકે બોલવું પડે, સમજવાનું તો નહીં છે. અવરભાવમાં જણાય છે એ ખોટું છે, પરંતુ અવરભાવમાં કોઈને સમજાવવા માટે કે અવરભાવમાં બતાવવા માટે આ કહેવું પડે, સમજવાનું નહીં. સંકલ્પમાં પણ ના આવવો જોઈએ, નહીતર એ ચિત્ર પાષાણાદિકનો ભાવ પરઠ્યો કહેવાય. મૂર્તિઓ શબ્દ એટલા માટે વાપર્યો છે કે અવરભાવમાં જુદા જુદા સ્વરૂપો ભાસતા હોય, આ પહેલો અર્થ. તો પણ એને કોઈ સ્થાન ભાવથી ન જુઓ, રૂપ સ્વરૂપ ભાવથી ન જુઓ, વસ્ત્ર અલંકાર ભાવથી ન જુઓ. પાઘવાળી મૂર્તિ કરતાં મુગટવાળી મૂર્તિ સારી, આ વસ્ત્ર આભૂષણનો ભાવ પરઠ્યો કહેવાય, નાસ્તિક ભાવ છે. મહારાજની વિશે કોઈ સ્થાન છે જ નહીં. જેના એક રોમમાં અનંત કોટી બ્રહ્માંડો ઉડતા હોય, ત્યાં બ્રહ્માંડનું કયું સ્થાન સંભવી શકે? ગઢડું શહેર કે ઓસરી કંઈ નથી. ગઢડું નથી તો વાસના કેમ હોય? સ્વામિનારાયણ ધામ ગાંધીનગર કેમ હોય? આ તો બ્રહ્માંડોના સ્થાન થયા. અને અનંત બ્રહ્માંડો જેના એક રોમના છિદ્રમાં રહેલા છે, એક રોમના છિદ્રમાં ઉડે છે, તો મહારાજ સ્થાનમાં કઈ રીતે હોઈ શકે? સ્થાનમાં પરઠવા, સ્થાન ના પરઠવા નાસ્તિક ભાવ છે.